જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 119માં એક ક્ષત્રાણી આગ્રાની. હવે શ્રી ગુસાઈજીની સેવકની એક ક્ષત્રાણી આગ્રાની રહીશ તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે, લીલામાં એ વ્રજાંગના છે, રાત દિવસ એ ગૃહ કાર્યમાં પરોવાયેલી રહે છે. જ્યારે પ્રભુ વનમાંથી વ્રજમાં આવે છે ને ત્યારે તેમના દર્શન થાય છે અને ત્યારે એ વિહવળ થઈ જાય છે. એ પછી પુનઃ ઘરકામ એ સંભાળી લે છે. એ માધુરીથી પ્રગટી છે એટલે એમના ભાવરૂપ છે. આગ્રામાં એક ક્ષત્રિયના ઘરે એનો જન્મ થાય છે. 8 વર્ષની વયે એનું લગ્ન થાય છે. તેનો ધણી રોગિષ્ટ હોય છે, જેની સેવામાં તેનો જન્મારો વીતે છે. 35 વર્ષની વયે તે વિધવા બને છે. તેની જાતિના બધાય સ્ત્રી પુરુષો ભેગા બધાય થાય છે ત્યારે તે ખૂબ જ વિલાપ કરે છે. તેની જાતિના સૌ વૈષ્ણવ છે એટલે તેઓ એને કહે છે કે બાઈ, જે કાંઈ થવાનું હતું એ થયું, હવે રડવાનો શું અર્થ છે? તેથી તું વૈષ્ણવ થઈ અને ભગવત સેવા કર, તેથી તને સંતાપ નહીં થાય. તે કહે છે કે વૈષ્ણવ કઈ રીતે થાવ, એ તમે મને બતાવો. ત્યારે તેઓ તેને કહે છે કે શ્રી ગુસાઈજી અહીં થોડાક જ દિવસમાં પધારી રહ્યા છે. અમે ત્યારે તને કહીશું. તું એમના શરણે જજે, સેવક થઈ અને સ્વરૂપ સેવા છે એ પધરાવજે. એમ આ બધા વૈષ્ણવો એને કહે છે કે તું એમને કહેજે કે તમે મને શ્રી ગુસાઈજી પધારે ત્યારે તમે આ રીતે મને જણાવજો, હું તેમની અવશ્ય સેવિકા થઈશ. પછી થોડાક દિવસમાં શ્રી ગુસાઈજી શ્રીનાથ દ્વારથી ને આગ્રા પધાર્યા. ત્યારે જાતિની સ્ત્રીઓ તેને શ્રી ગુસાઈજી પધાર્યા છે, તારી ઈચ્છા હોય ને તો તું શરણે જા, એમ બધા એને કહે છે. તો તે તેમની પાસે આવીને વિનવે છે કે મહારાજ, મને સેવક કરો. ગુસાઈજી પાસે આવીને સેવક કરવા માટે કહે છે. તો તેથી શ્રી પ્રભુ કૃપા કરી એને નામ સંભળાવીને બીજે દિવસે સમર્પણ પણ કરાવે છે. તો વૈષ્ણવો, આ ક્ષત્રાણી પતિવ્રતા છે. તે રોગિષ્ટ પતિની સેવા ચાકરી આખું જીવનને જીવે છે ત્યાં સુધી કરે છે. તેનો પતિ જ્યારે મરણ પામે છે ત્યારે ખૂબ જ વિલાપ કરે છે. પછી તેની જાતિના બધા વૈષ્ણવો છે એના કહેવાથી હવે એ શ્રી ગુસાઈજીના શરણે જાય છે. તો શ્રી ગુસાઈજી કૃપા કરી તેને નામ સંભળાવે છે અને બીજા દિવસે સમર્પણ કરાવે છે. તો અહીંયા અગત્યની વાત એ છે કે કોઈ પણ અમરપટો લખાવીને કોઈ પૃથ્વી ઉપર આવ્યા નથી. બરાબર, પૃથ્વીને પાટલે આવતું નથી. જે જન્મે છે એનું મૃત્યુ તો અવશ્ય નિશ્ચિત જ છે. તેથી સ્વજનોના મરણનો શોક કરવાના બદલે ભગવદીઓના શરણે જવું જોઈએ. તો અત્રે એ નિયમ છે, એહ નિયમ અવિનાશનો, જે જોયું તે જાય. એ પંક્તિ વૈષ્ણવ આપણા સ્મૃતિપટ પર તાજી થઈ જાય. વાર્તા પ્રસંગ વૈષ્ણવ એમનો એવો છે કે આ ક્ષત્રાણી શ્રી ગુસાઈજી પાસેથી નામ પામી સમર્પણ કરી તેમને એવી અરજ કરે છે ગુસાઈજીને કે મહારાજ, મારો સેવાનો મનોરથ છે, માટે સ્વરૂપ સેવા કૃપા કરીને મને પધરાવી આપો. શ્રી પ્રભુ તેને લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપે છે અને સેવાનો બધો પ્રકાર, રીત, નિત્યની અને ઉત્સવની બધી જ એમને બતાવી દે છે, શીખવી દે છે. પછી તે શ્રી લાલજીની સેવા ખૂબ સુંદર રીતે કરવા લાગે છે. પણ તેનું મન છે ને એ લૌકિકમાં ખૂબ રહે છે. સવાર થતાં જ કહે કે 4 પૂણી ક્ષત્રાણીનું મન છે ને એ ચંચળ, એટલે એવું કે 4 પૂણી હું પેલા કાપી લઉં, સવાર થાય એટલે હાલ લઉં ને મળી આવું, ઘડીક થાય તો એવું મન થાય.
આમ રોજ તે શ્રી લાલજીની સેવામાં વાર લગાડે, વિલંબ કરે. તો આ ક્ષત્રાણીનું મન છે વૈષ્ણવ એ ચંચળ છે, લૌકિકમાં તેનું ચિત્ત હજી લાગેલું રહે છે, અને પુણિકાત્મામાં સ્ત્રીઓની બીજી હોય એને મળવામાં એ એટલો સમય વ્યતીત કરે કે શ્રી લાલજીને સેવામાં છે વૈષ્ણવનું મોડું થાય, વિલંબ થાય. તો આ રીતે સેવાનું ગાડું છે એ ગોચમાં પડે છે. ફરી એકવાર શ્રી ગુસાઈજી આગ્રા પધાર્યા છે. શ્રી ઠાકોરજી તેમને એવું કહે છે કે આ ક્ષત્રાણીનું મન લૌકિકમાં ઘણું છે, કે મારામાં નથી પણ લૌકિકમાં વધારે છે. પછી ક્ષત્રાણી રાત્રે શ્રી ઠાકોરજીને પોઢાડીને શ્રી ગુસાઈજીના દર્શને આવે છે ને, ત્યારે શ્રી પ્રભુ તેને તારાથી કે શ્રી ઠાકોરજીની સેવા નહીં બનતી હોય તો શ્રી ઠાકોરજી અમને પધરાવી દે, કે તારાથી કાંઈ બનતું ના હોય, ન થાય વ્યવસ્થિત સેવા તો કાંઈ વાંધો નહીં, મને પાછા છે પધરાવી દે. ગુસાઈજી કહે તું ખૂબ વિલંબ કરે છે, કે લૌકિક કામોમાં બધી પડી રહે છો, કે એટલે તે પ્રભુને સવિનય એવું કહે છે કે મહારાજા ધીરાજ, હવે હું જલ્દી કર્યા કરીશ. પછી ફરી એ વિલંબ કરવા લાગે છે. ત્યારે શ્રી ગુસાઈજી આગ્રાના વૈષ્ણવોને આ બાઈના ઘરે શ્રી ઠાકોરજી છે તેમની તમે સેવા કરજો એમ કહે છે. ત્યારે એ વૈષ્ણવો તેમને કહે છે કે મહારાજ, એ બાઈ અમને પોતાના ઠાકોરજીની સેવા કેમ કરવા દે? ત્યારે શ્રી પ્રભુ તેઓને કહે છે કે શ્રી ઠાકોરજી કેટલાક દિવસમાં એ બાઈ પાસે સેવા નહીં કરાવે, ઉદ્વેગથી પ્રતિબંધ થશે, કે એટલે. તો આનો આશય વૈષ્ણવો એ છે કે સેવામાં ઉદ્વેગ, પ્રતિબંધ તેમજ ભોગ એ ત્રણ વસ્તુ બાધક છે. ઉદ્વેગથી પ્રતિબંધ થાય અને પ્રતિબંધથી લૌકિક ભોગ છે એ પ્રાપ્ત થાય છે. તેથી દેવી જીવોએ આ ત્રણેયનો બુદ્ધિપૂર્વક ત્યાગ કરવો. આ વાત શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ પોતે જ સેવા ફળના વિવરણમાં સવિસ્તાર વૈષ્ણવો કહેલી છે. પછી કેટલાક દિવસ પસાર થાય છે ને એક દિવસ સવારે 2 ઘડી પસાર થઈ એ ક્ષત્રાણી રેટીઓ કાઢતી હતી, ત્યારે તેના પર દિવાલ પડી. રેટીઓ કાઢવા બેઠીને એની માથે દિવાલ પડ્યા છે, તેથી એના બંને હાથ તૂટી જાય છે. આ સાંભળીને વૈષ્ણવો તેના ઘરે આવે છે. તે તેઓને શ્રી ઠાકોરજીને પધરાવી લઈ જવા માટે કહે છે. વૈષ્ણવો શ્રી ઠાકોરજીને તેના ઘરેથી પોતાના ઘરે પધરાવી લાવે છે. તો અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે કે આ ક્ષત્રાણીનું મન લૌકિકમાં ખૂબ રહે છે, જેથી શ્રી ઠાકોરજીની સેવામાં વિલંબ થાય છે. શ્રી ગુસાઈજી તેને તારાથી સેવા ન બનતી હોય તો અમને પધરાવી દે એમ એને કહીને ચેતવે છે. છતાં પણ વૈષ્ણવો તે વિલંબ છે એ હવે નહીં થાય એમ કહે છે, અને છતાંય એનામાં કોઈ પ્રકારનો ફેર પડતો નથી. ફરીથી સેવામાં વિલંબ થાય જ છે. તો તેની સજા એને ભોગવવી પડે છે. તે કાંદતી હોય છે ત્યારે દિવાલ પડવાથી તેના બંને હાથ છે ભાંગી જાય છે, અને શ્રી ઠાકોરજીને છે વૈષ્ણવો છે એ પધરાવી લાવે છે. તેથી શ્રી ઠાકોરજીને પધરાવ્યા હોય તો તેમની તમામ સેવા નિત્ય નિયમથી અને સમયસર વૈષ્ણવો આપણે કરવી જોઈએ. આનો આશય એ છે કે આ ક્ષત્રાણીનો જીવ તો દેવી હતો, પણ એનો દેહ છે ને એ આસુરી હતો. દેહ, કારણ કે દેહ છે એમાં પ્રવૃત્ત સેવામાં નહોતો થતો. મન પણ આસુરી હતું, તેથી પ્રભુએ એની પાસે સેવા ન કરાવી. તો વૈષ્ણવો શ્રી ગુસાઈજીના વચનનું સ્મરણ કરી અને શ્રી ઠાકોરજીની સેવા છે એ પ્રીતિથી કરે છે. પછી ક્ષત્રાણી ખૂબ ખેદ કરે છે. આ ક્ષત્રાણી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર હતી, એની વાર્તા તો ક્યાં લગીને કરવી. તો આ વાર્તા પ્રસંગ પરથી તો ઘણું બધું વૈષ્ણવો આપણે સમજવાનું છે, ઘણું બધું જાણવા જેવું છે કે કેવી રીતે આપણને તાલાવેલી હોવી જોઈએ, કે કેવી રીતે સાવધાની, તત્પરતા છે એ સેવામાં હોવી જોઈએ, નિષ્ફિકરતા ન હોવી જોઈએ. આમના પહેલાં પણ વૈષ્ણવ ઘણા બધા એવા વાર્તા પ્રસંગોની આપણે જો સમજપૂર્વક છે એને વાંચીએ, સમજીએ તો ખ્યાલ આવશે કે તમે નિષ્ફિકર થઈ જાઓ એ ઠાકોરજીને પ્રિય નથી. હંમેશા તમારું ચિત્ત, મન, તમારું શરીર, તન, મન, ધન સર્વ કાંઈ છે વૈષ્ણવો પ્રભુની સેવા અર્થે તત્પર રહેવું જોઈએ હંમેશા માટે, કે હાલો અત્યારે સેવા થઈ ગઈ, હવે આખો દિવસ નિરાંત લ્યો હાલો. એવી રીતે વૈષ્ણવો છે ક્યારે પણ નિષ્ફિકર નથી થવાતું.
આખું એ જીવન વૈષ્ણવોનું સેવામય જ હોય. એની દિવસથી લઈને રાત્રિ ને રાત્રિથી લઈને દિવસ એ પ્રભુની સેવા અર્થે જ દરેક કૃતિઓ હોય છે. તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો વૈષ્ણવો જે આપણને પુષ્ટિ માર્ગીય સિદ્ધાંતો મહાપ્રભુજીએ જે બતાવ્યા એ શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથની અંદર આપ ખૂબ સુંદર રીતે સમજી શકો કે મહાપ્રભુજી છે એ એકદમ સરળતાથી પ્રભુ આપણી પાછળ પાછળ વૈષ્ણવો છે એ ફરવા લાગે, આપણી પાસે માંગી માંગીને આરોગે. જો એવું આપ ઈચ્છતા હો તો શ્રી મહાપ્રભુજીએ છે ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું છે કે કઈ રીતે શક્ય બને. તમારી એવી દશા એવી અવસ્થા ક્યારે થાય એ પણ ખૂબ સુંદર રીતે 16 ગ્રંથની અંદર વૈષ્ણવ સમજાવ્યું છે. એટલે અવશ્ય 16 ગ્રંથનું વાંચન રાખવું, અથવા તો વૈષ્ણવો આપણે અત્યારે યુટ્યુબ ઉપર 16 ગ્રંથ લાઈવમાં છે લઈ લીધા છે અને આપણે વિડીયોઝ દ્વારા 16 ગ્રંથનું વૈષ્ણવો યમનાષ્ટક, બાલબોધ એક પૂર્ણ કરી અને અત્યારે સિદ્ધાંત મુક્તાવલી એ 3જો ગ્રંથ છે એ અત્યારે આપણે વિડીયોઝ દ્વારા મૂકી રહ્યા છીએ. તો આપ આ 3 ગ્રંથ છે વૈષ્ણવો એમનો સવિસ્તાર છે એ ખૂબ જ સમજપૂર્વક છે સાંભળી શકશો, સત્સંગ છે માણી શકશો. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો. શ્રી હરિરાયજી કૃત શિક્ષાપત્રની અંદર પણ વૈષ્ણવો સર્વકાય માહિતી છે એ આપણને પુષ્ટિ માર્ગ છે એમના વિશે, પુષ્ટિ માર્ગીય ભગવદીય જનો છે એ કેવા હોય, વૈષ્ણવજનો કેવા હોવા જોઈએ, એના લક્ષણ શું છે, એમનું જીવન કઈ રીતનું હોવું જોઈએ, દરેક પ્રકારની માહિતી શિક્ષાપત્રમાંથી પ્રાપ્ત થઈ જાય છે. એટલે અવશ્ય લાઈવ સત્સંગ છે રાત્રિના 9:30 વાગ્યે કરીએ છીએ એ પણ વૈષ્ણવો અવશ્ય સાંભળજો, જેમાં તમને શિક્ષાપત્ર અત્યારે આપણે લઈ રહ્યા છીએ એ સાંભળવાનો લાભ પ્રાપ્ત થશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજે વૈષ્ણવો તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગ છે પ્રાપ્ત થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.